રાપરના દરિયાસ્થાન મંદિર ખાતે આજે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર સહિત ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ આ કેમ્પમાં લાભ લીધો હતો. હવે જોઈએ રાપર તેમાં પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. રાપર દરિયાસ્થાન મંદિર ખાતે રણછોડ દાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ચારેક વર્ષથી દર મહિનાની 29મી તારીખે યોજાતા નિદાન કેમ્પમાં રાપર, આડેસર, બાલાસર, ખડીર, ભીમાસર, નીલપર, ચિત્રોડ, રામવાવ સહિતના વિસ્તારોમાંથી લોકોએ નિદાન સારવાર કેમ્પનો લાભ લીધો હતો. દર મહિને સરેરાશ 150થી વધુ મોતિયાવેલના ઓપરેશન રાજકોટ સ્થિત વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. અત્યાર સુધી 6000થી વધુ ઓપરેશન કરવામાં આવ્યા છે. યોજાયેલ નિદાન કેમ્પમાં 350થી વધુ લોકોનું નિદાન કરવામાં આવ્યું હતું. 155 જેટલા લોકોને ઓપરેશન માટે રાજકોટ વિનામૂલ્યે લઈ જવામાં આવશે, ત્યાં ઓપરેશન કરી આપવામાં આવશે. આજે યોજાયેલ કેમ્પમાં ડૉક્ટર અલ્કેશ ખેરડિયા, કૌશિકભાઈ, અજીતભાઈએ તપાસ કરી હતી. કેમ્પના દાતા તરીકે મંજુલાબેન પોપટભાઈ રહ્યા પરિવાર રહ્યા હતા. આજે કેમ્પ દરમિયાન દરિયાસ્થાન મંદિરના સંત ત્રિકાલદાસજી મહારાજ, મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ અદવાણી, વેલજીભાઈ લુહાર, દિનેશભાઈ ચંદે, દયાભાઈ ઠાકોર, ધનસુખભાઈ લુહાર, શૈલેષભાઈ ભીંડે, જલારામ ગ્રુપાળા, પ્રભુભાઈ રાજદે, ગોવિંદભાઈ ઠક્કર, દિનેશભાઈ ચંદારાણા, ભગવંતભાઈ ઠક્કર, વિશ્વનજીભાઈ આદુવાણી, રોહિત મજીતિયા, પારસ માણેક, ભોગીલાલ મજીતિયા, ગોવિંદ ઠક્કર, ભરત રાજદે સહિતના લોકોએ સેવા આપી હોવાની વાત દિનેશ ચંદેએ આમતક ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં જણાવ્યું હતું. આજે દરિયાસ્થાન મંદિર મધ્યે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તેમજ શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ લોહાણા માજનના સંયુક્ત ઉપક્રમે આજે આ 40મા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેના આજના કેમ્પના યજમાન પરિવાર છે સ્વર્ગસ્થ મંજુલાબેન પોપટલાલ રૈયા પરિવાર, હસ્તે દિનેશભાઈ ચંદારાણા ભચાઉ. આજે લગભગ 325ની આડેગડે અહીંયા નેત્રના રોગીઓ બતાવવા માટે આવેલ છે અને રાજકોટ ઓપરેશન માટે 150થી પણ વધુ ઓપરેશન માટે લઈ જવામાં આવશે. થેન્ક યુ.